નમસ્કાર મારા વાલા મિત્રો, વાલા દોસ્તો, હેપી વેલેન્ટાઇન ડે. હેપી વેલેન્ટાઇન ડે ની વાત આગળ કરીએ તે પહેલા મારી એક નમ્ર વિનંતી કે જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. પણ હવે આપણે આપણી વાત આગળ વધારીએ. વેલેન્ટાઇન ડે, વેલેન્ટાઇન ડે છે ને, એ પ્રેમ ડે છે, પ્રેમનો દિવસ. આખું વર બાજવાનું વેલેન્ટાઇન ડે ના દિવસે પ્રેમ કરવા. કારણ કે સાચો પ્રેમ શું છે તો ખબર જ નથી. તો પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ. જો જગ જાને પ્રેમ કો તો જુદા રહે. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય, થોથા પડકે જગમુઆ પંડિત હુઆ ન કોઈ. લગન પહેલા હોય છે વેલેન્ટાઇન ડે, લગન પછી હોય છે વેલેન્ટાઇન ડે. લગન પહેલાનો વેલેન્ટાઇન ડે બદલાઈ જાય, લગન પછી વેલેન્ટાઇન ડે ચાલુ થાય, અને વેલણ થી પતિની આરતી ઉતારવાનું ચાલુ થાય. મારા મિત્ર છે કૌશિકભાઈ પંચાલ, રવિવારે હું એના ઘેરે ગયો. રવિવારે એના ઘેરે માંથી વેલણ ત્યાંથી છણ કરતો આમ, હું તો ઘડી ઉભો રહી ગયો. ઉડતું તમારી ભૂલી થાય, પણ એક ભાઈ મને કહેતા છે ને, રોટલી ગોળ થાય વેલણ થી, રોટલી ગોળ થાય અને આ જ વેલણ થી પતિ સીધો થાય. આ વેલણ ની ખાસિયત. પણ વેલેન્ટાઇન ડે એટલે પ્રેમ, અને જ્યાં જુઓ ત્યાં વેલેન્ટાઇન ડે ના દિવસે પ્રેમ ના ફુવારા ઉડતા. બગીચાઓમાં તો પ્રેમ ઉભરાતો હોય, રોડ ઉપર આવતો હોય. આપણને એમ થાય શું છે. હા, એક છોકરો એની પ્રેમિકા સાથે સાહેબ બોલ કે સફેદ સાડી પે જબ તુમ બિંદી લગાતી હો, ખુદા કસમ એમ્બ્યુલન્સ નજર આતી હો. સફેદ સાડી પે જબ તુમ બિંદી લગાતી હો, ખુદા કસમ એમ્બ્યુલન્સ નજર આતી હો. લેકિન ફર્ક ઇતના હૈ, વો ઘાયલ લોગો કો લે જાતી હૈ ઓર તુમ ઘાયલ કર કે જાતી હો. મત થોડી વાર ચક્કર. અમારે એક છોકરો છે રૂમિલ, મારી પાસે એવો વન કે કાંતિભાઈ કાંતિભાઈ મેં કીધું બોલ, મન કે લવ કરો કે એક વીઘા ઘઉ કરું. મેં કીધું લવ નું માંડી વાય, એક વીઘા ઘઉ કઈ આખા ઘર ને ખાવા થાય અને ઓલામાં ખાવા નહીં રહી, કરવાનું કઈ ભાઈ. હા, બેઠો હતો એકલો બગીચામાં, એકલો બેઠો હતો અને એક જોડકું આવ્યું, છોકરો અને છોકરી નવાડામાં જતા. હાય હાય કરી તો ભેગા થયા, પેલા હોય હાય હાય પછી હાય હાય, હાય હાય કરી ભેગા થયા. પછી છોકરાએ તો છોકરીને કીધું આઈ લવ યુ, છોકરીએ છોકરાને કીધું આઈ લવ યુ. બે ભેગો ના 10 મિનિટમાં તો બે ભાઈ છે, આઈ લવ યુ બંધ થઈ ગયું, આઈ હેટ યુ, આઈ હેટ યુ. પછી મારો મગજ ગયો, મેં કીધું ઓય 10 મિનિટ પહેલા કહેતા હતા આઈ લવ યુ, 10 મિનિટ પછી કેવા માંડ્યા આઈ હેટ યુ, તો પહેલાથી જ રેતી હોવ છે યુ. આવો પ્રેમ
ગામડા ની અંદર તો લગ્ન ગાળો જોરદાર માં જાય હોય. લગ્ન ગાળો પૂરો થયો, એક છોકરી સાસરે થી આવી, એક મહિનો રોકાય. એટલે માજી ને હામો મળે. માજી કે દીકરી, મેં સાંભળ્યું છે તારા લગ્ન થઈ ગયા. તો ધારામાં મારા લગ્ન થઈ ગયા. તારો ઘરવાળો શું કરે છે? છોકરી કે અફસોસ. અમારા ગામમાં એક નવા ભાઈ આવ્યો, કોઈ એને ઓળખે નહીં. મેં એને પૂછ્યું, લગ્ન થઈ ગયા છે, હવે હું ક્યાંય નો નથી. લગ્ન થાય પછી ક્યાંય ના નહીં. પણ પ્રેમ ની અંદર શેર શાયરી ઉભરા આવતા હોય. કે તૂટે હુએ પેમાનો મે જામ નહીં આતા, તૂટે હુએ પેમાનો મે જામ નહીં આતા, દિલ કે મરીજો કો કભી આરામ નહીં આતા. અરે દિલ તોડને વાલે ઇતના તો સોચા હોતા, કે ટૂટા હુઆ દિલ કિસી કે કામ નહીં. કઈ નો તમે જમી છે ગાવી પાડો ભઈ બીજી ગઈ. કે તમારો ચહેરો જોઈ સદા મને લાગતું. પ્રેમ ની અંદર આવા ખોટા ખોટા વખાણ કરવા પડે, લગ્ન પછી કરતા હોય છે. કે તમારો ચહેરો જોઈ સદા મને લાગતું, ચંદ્ર પર લોકો અમસ્થા જાય છે. રાતે હામા મળ્યા હોય તો બીક લાગી જાય, તાવ ચડી જાય, એવો ચહેરો હોય. અંધારામાં નકરા દાંત ઝગમગ થતા હોય, દાંત દેખાય એવો તો રંગ હોય, પણ વખાણ આવે. મારો મિત્ર છે પ્રથમ હામો મેળો, વેલેન્ટાઇન ડે ના દિવસે આયા ઢીમણું થઈ ગયું. આવો ઢીમણું થયો એ કે મારી પ્રેમી કે ગુલાબ મય ગાંડો થામા ગાંડો કીધું. ગુલાબ મારે ઢીમણા ન થાય એ કે આયા એ ગુલાબ નું કુંડુ હતું તો કીધું ડાયરી નું મેળ્યું છે, પ્રેમ નું નહી, તું લોહી પીતો. પણ પ્રેમ ની અંદર છોકરી છોકરા ને ન મળી શકે તો એકબીજા દવા પી મરી જાય, આત્મહત્યા કરી મરી જાય. હવે મારે જીવવું નથી, આ ધંધા ન કરે. છોકરી છોકરાને પ્રેમ ન કરે, છોકરો છોકરીને પ્રેમ ન કરે, કાંઈ વાંધો નહીં. ઈ છોકરીને છોકરાને એના મમ્મી એના પપ્પા એના ભાઈ એના બેન નો આખો પરિવાર પ્રેમ કરતો જ હોય છે. ઈ પ્રેમ કરે છે એને સામે જોર. દુખી થઈ મરી જાવ એની કરતા એકબીજાની જાનમાં હાજરી આપી પેટ ભરીને ખાય આવું હે, બીજો ડખો ન કરે. અત્યારે તો આ વેલેન્ટાઇન ડે દિવસ એટલે પ્રેમ દિવસ, પ્રેમ ડે. ખાલી વેલેન્ટાઇન ડે ના દિવસે પ્રેમ કરવાનો એવું નથી, આખી જિંદગી અંતિમ શ્વાસ સુધી આ દુનિયાને આપણા પરિવારને કરતા રહીએ, હસતા રહીએ, ખુશ રહીએ. અને તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને પેટ પકડીને હસાવતા વિડીયો જોતા રહો. આભાર.